બોલિવૂડની ડિરેક્ટર એકતા કપૂરે હાલમાં બનાવેલી વેબ સિરીઝ કે જેની અંદર આર્મીની ઉપર કીચડ ઉડાડવામાં આવી રહ્યું છે જેને લઈને સુરતમાં પોલીસ કમિશનરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું। બોલિવૂડની ડિરેક્ટર એકતા કપૂર હાલમાં બનાવેલી વેબ સિરીઝ કે જેની અંદર આર્મીની ઉપર કીચડ ઉછાળવામાં આવી રહ્યું છે તેને લઈને હાલ રોજ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે ગુજરાતના સુરત ખાતે કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પ્રોડ્યુસ કરાયેલી વેબ સિરીઝ બાબતે એકતા કપૂરને લઈ રોજ ફાટી નીકળ્યો હતો અને આ રોજને લઈને એકતા કપૂરની આ વેબ સિરીઝ સરકાર બંધ કરે અને એકતા કપૂર આર્મી જોડે માફી માંગે તેવી માંગ ઊભી થઈ છે અને એકતા કપૂર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે। આપનો નામ? હું એક ભારત દેશનો આમ નાગરિક છું। આજે અમારી ભારત દેશના હરેક નાગરિકની એક કેતરી લાગણી દુખેલી છે, એના માટે અમે સુરત સિટીમાં કમિશનર સાહેબને આવેદન અરજીપત્ર આપવા આવેલા છે। એનું રીઝન એવું છે, તમે 4-5 દિવસથી જોતા હશો કે એકતા કપૂર વેબ સિરીઝ, આ વેબ સિરીઝ તમે કોઈ જોઈ હશે તો ખબર પડે કે આપણે ક્યાં તરી આર્મીઓ જે આપણી હિફાજત કરે છે બોન્ડ્રી પર બેસીને, એમની બૈરી ઘરે બેસીને ખરાબ કૃત્ય કરે છે એવી આ એકતા કપૂરે આવું બધું દર્શાવેલું છે આ વેબ સિરીઝમાં। એના માટે અમે આનો જાહેર નિશ્ચિત વિરોધ કરવા આવેલા છીએ અને કમિશનર સાહેબને અરજીપત્ર આપવા આવેલા છે। કેટલા લોકો તમે અહીંયા? અમે તો એવા તો લોકો તો ઘણા છે, પણ આપણે ઉલ્લંઘન નથી કરવું છે, આપણે સુરત સાહેબ કમિશનર સાહેબ કીધેલું છે 144 થાય એટલે ઉલ્લંઘન નથી કરવું અમારે, એટલે અમે 4-5 જણા જ આવેલા છે વકીલ સાથે। તમારી માંગ આગળની? આગળની માંગ આવું જ કે આ એકતા કપૂરે જાહેરમાં ઇન્ટરનેશનલ ચેનલોને બધાને બોલાવીને માફી માંગે, એ જ અમારી ત્યાં જીત રહેશે। કેમેરામેન સાબિર સૈયદ સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત।